सूरत शहर में धोधमार वरसाद में कोई फ्लाइट लपसी न जाए ते माटे थईने सूरत एरपोर्टना रनवे नू फ्रिक्शन टेस्टिंग करवामां आव्युं हतुं के जेमां 100 किलोमीटरनी झड़पे वॉल्वो कारने दौड़ावामां आवी हती। रनवे पर चोटेला रबरनू चेकिंग करवामां आव्युं हतुं, जो के चेकिंग समय रनवे पर रबर मळता ताकीदे रिमूवर मशीनथी काढी नाखवामां आव्युं। एरपोर्टना रनवे पर घणी फ्लाइट लैंड थती होय छे, जेथी फ्लाइटना टायर अने रनवे वच्चे घर्षण थाय छे। तेना कारणे फ्लाइटना टायर रबर गरम थईने रनवे पर चोटी जाय छे, तेवामां आ चोटेला रबरनुं प्रमाण वधी जाय तो घणीवार धोधमार वरसादमां लैंड थती फ्लाइट रनवे परथी लપસી જતી હોય છે। આવી ઘટના બને નહીં, જાનહાનિ ન થાય તે માટે ચોટેલા રબરનું લેવલ જાણવા માટે એઆઈ ફિક્સન ટેસ્ટિંગ કરતી હોય છે। ફ્રિક્શન ટેસ્ટિંગમાં એએઆઈની પીળા રંગની વોલ્વો કાર હોય છે, જેને સ્પેશિયલ ડ્રાઈવરો 100 કિલોમીટર સુધીની ઝડપે રનવે પર દોડાવતા હોય છે। વોલ્વો કારમાં મશીન હોય છે જે રનવેને અડે છે, તેને પર ચોટેલા રબરનું પ્રમાણ દેખાડે છે। ચેકિંગ બાદ કોઈ રબર મળી આવે તો રિમૂવલ મશીનથી તેને દૂર કરાય છે। રવિવારે એએઆઈએ સુરત એરપોર્ટના રનવેનું ફિક્સન ટેસ્ટિંગ કરાયું હતું। વોલ્વો કારને રનવે પર 16 વાર 60 થી 100 કિલોમીટર સુધીની સ્પીડે દોડાવવામાં આવી, વેસુ તરફના રનવે પર ચોટેલું રબર મળી આવ્યું, જેને રિમૂવલ મશીનથી દૂર કરી દેવાયું છે, જેથી કરીને હવે ચોમાસામાં ધોધમાર વરસાદમાં પણ જો ફ્લાઇટ લેન્ડ થાય તેવા સમય રનવે પર લપસશે નહીં। અહીં એવી વાત હતી કે 2 વર્ષ પહેલા સુરત એરપોર્ટ પર સ્પાઇસ જેટની ભોપાલની ફ્લાઇટ રનવે પર લપસી ગઈ હતી। રાહુલ મકવાણા, જી ટીવી ન્યૂઝ, સુરત।